હાય એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ તેજલ્સ ગુજરાતી કિચન ઓલ ઇન વનમાં. ફ્રેન્ડ્સ, આજની મારી રેસિપીમાં છે ખીચડી, ભાત અને પુલાવની સાથે ખવાતી ગુજરાતી સફેદ કઢી, જે નોર્મલી આપણે ઘરે ઘરે બનાવીએ છીએ, કે જે ત્રણેય વસ્તુમાં ચાલે છે, ખીચડી, સાદા ભાત અને પુલાવમાં. તો આજે આપણે મારી સ્ટાઇલથી એ રેસિપી જોઈશું, સફેદ કઢીની. તો તમે જોઈ શકો છો કે મેં એક થેલી છાશ લઈ લીધી છે, અમૂલ બટર મિલ્ક 500 ml મેં લઈ લીધી છે. ત્યારબાદ એમાં મેં 2 મોટી ચમચી ચણાનો લોટ એડ કર્યો છે, એટલે કે બેસન એડ કરી દીધું છે, અને એને સરસ રીતના આવી રીતના પ્રોપર હલાવી દઈશું. તમારી પાસે જે વલોણી હોય અથવા તો તમારી પાસે વલોણી ના હોય તો છાશને હલાવવા માટે રેડીમેડ આવે છે, રેડીમેડ વલોણી ટાઈપ આવે છે, એનાથી પણ તમે વલોવી શકો છો. ત્યારબાદ અહીંયા મેં ગેસ ઓન કરી અને 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. અહીંયા વઘારમાં તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરો છો, તો ઘી પણ તમે 3 ચમચી લઈ શકો છો, પણ અહીંયા હું તેલથી વઘાર કરીશ. બાકી ઘણા લોકો ઘીથી, ચોખ્ખા ઘીથી પણ કઢીનો વઘાર કરતા હોય છે. તો અહીંયા મેં 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થશે એટલે સૌ પ્રથમ હું 1 ચમચી જીરું એડ કરીશ. ત્યારબાદ લાલ મરચાં, જે લાલ મરચાં આવે છે, એક લાલ મરચુંને મેં તોડીને એડ કરી દીધું છે. 3 લવિંગ એડ કરી દીધા છે, તજનો નાનો ટુકડો અને 1 તમાલપત્ર એડ કરી દઈશું, કે આ બધા જે મસાલા છે એનાથી ફ્લેવર સરસ આવશે કઢીમાં. અને હા, ચપટી હિંગ, મેં હિંગ પણ એડ કરી, તમે જોઈ શકો છો. ચપટી હિંગ ચોક્કસથી એડ કરીશું. અને આ જે ગુજરાતી સફેદ કઢી હોય છે તેમાં કાશ્મીરી લાલ મરચું એડ નથી થતું, તેમાં લીલું મરચું જ એડ થાય છે. તો મેં લીલા મરચાંની પેસ્ટ એક આખી મોટી ચમચી એડ કરી દીધી છે. તમારે આ જગ્યાએ લીલા મરચાંની પેસ્ટ એડ ના કરવી હોય અને મરચાં એકદમ ઝીણા બારીક સમારીને એડ કરવા હોય તો પણ દોડે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા જે મેં કઢી અને ચણાના લોટનું જે મિશ્રણ હતું, જે વલોવીને તૈયાર રાખ્યું હતું, તે બધું જ આપણે કઢાઈમાં એડ કરી દઈશું. અને થોડું આ સ્ટેજ પર પાણી બી એડ કરીશું આપણે, કારણ કે છાશ તો આપણી ઘટ્ટ જ છે અને ચણાનો લોટ પણ આપણે 2 ટેબલસ્પૂન એડ કર્યો છે, એટલે થોડું પાણી એડ કરીશું એટલે છાશ આપણી કઢી ટાઈપ થઈ જાય. એને સરસ રીતના વેલ મિક્સ કરી દઈશું. ત્યારબાદ જે આ કઢી હોય છે એમાં મીઠા લીમડા વગર કામ ચાલતું નથી, કેમ કે મીઠા લીમડાની જે ફ્લેવર છે કઢીમાં બહુ જ સરસ આવતી હોય છે. અને તમે જોઈ શકો છો કે મેં મીઠા લીમડાના પાન બી એડ કરી દીધા છે અને ગોળ મેં એડ કરી દીધો છે. અહીંયા હું કઢીમાં ખાંડ એડ નથી કરતી, સુગર એડ નથી કરતી. ટુ ટેસ્ટ મીઠું પણ મેં એડ કરી દીધું છે. અમે ગોળવાળી જ ગળી કઢી ખાઈએ છીએ. અને હા, કોઈને તીખી કઢી ખાવી હોય તો તે ગોળ સ્કીપ કરી શકે છે, પણ અમને તો આવી ગળચટ્ટી જ કઢી, ખીચડી, ભાત અને પુલાવ સાથે ગમતી હોય છે, એટલે મેં અહીંયા મારા ટેસ્ટ પ્રમાણે ગોળ એડ કર્યો છે. બાકી તમે થોડું પણ એડ કરી શકો છો, તમે સ્કીપ પણ કરી શકો છો. આની જગ્યાએ તમે 2 ટેબલસ્પૂન ખાંડ પણ એડ કરી શકો છો, એ તમારી મરજી છે. ત્યારબાદ આપણે આ રીતના ફરીથી વલોણીથી અને આ રીતના ક્રશ કરી લેવાનું છે, જેથી એકદમ સરસ રીતના આપણી જે છાશ છે એકદમ મસ્ત લસ્સી ટાઈપ થઈ જાય, મીન્સ એકદમ સ્મૂથ થઈ જાય. અને તમે જોવો છો હું કઢીમાં ઉભરા લાવું છું. કઢી જ્યારે બનાવીએ તેને પ્રોપર ઉકાળવી બહુ જ જરૂરી છે. પ્રોપર ઉકાળશો તો એકદમ સરસ એની ફ્લેવર આવશે, સુગંધ આવશે. તો જેમ આપણે ચાને ઉકાળીએ છીએ ને એમ કઢીને મેં 3 થી 4 ટાઈમ આ ટાઈપના ઉભરા લાયા છે. એને મેં સતત ચમચા વડે હલાઈ કરી છે, જેથી આપણી કઢી એકદમ સરસ થશે પીવામાં, ખાવામાં. કઢીને તમે એક ચમચીમાં ટેસ્ટ પણ કરી લો કે મીઠું, સુગર નાખ્યું હોય તો સુગર કે ગળી બરાબર છે કે નહીં, આ સ્ટેજ પર તમે ચેક પણ કરી શકો છો. તો કઢી મારી સરસ રીતના તૈયાર થઈ ગઈ છે અને હું એને છેલ્લે ધાણા વડે ગાર્નિશ કરી રહી છું અને આપણે કઢી સર્વ પણ કરી દઈશું. કઢી બહુ જ ફટાફટ બની જતી રેસીપી છે અને ટેસ્ટી તો બહુ જ છે. આરામથી તમે ખીચડી અને ભાત, ફટાફટ ખીચડી બનાવો તો એની સાથે પણ દોડી જશે આ કઢી. ભાત બનાવશો તો પણ ચાલશે, અને પુલાવ સાથે તેનું મેચિંગ જ છે. બધે આપણે જોતા હોઈએ છીએ કે પુલાવ અને આ સફેદ કઢીનું કોમ્બિનેશન હોતું હોય છે. તો મેં આ સફેદ કઢીને સર્વ પણ કરી દીધી છે. તો આજની મારી રેસીપી છે ખીચડી, ભાત અને પુલાવ સાથે ખવાતી ગુજરાતી સફેદ કઢી. આઈ હોપ તમને મારી આ રેસીપી પસંદ આવી હશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારી સ્ટાઇલથી એકવાર આ કઢી બનાવી શકો છો ફ્રેન્ડ્સ, અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.